આજના આપણો વિષય છે ગણિત પ્રકરણ 3 સંખ્યા સાથે રમત ધોરણ 6 સ્વાધ્યાય 3.2 સ્વાધ્યાય 3.2 ની શરૂઆત કરતા પહેલા તમે અવયવ અવયવી વિશે અવિભાજ્ય વિભાજ્ય સંખ્યા વિશે શીખ્યા છો તો સ્વાધ્યાય 3.2 માં આપણે શરૂઆત કરીશું પ્રશ્ન 1 કોઈ પણ બે એકી સંખ્યાનો સરવાળો અને બેકી સંખ્યાનો સરવાળો શું થાય એવો પ્રશ્ન છે તમારા ટેક્સ્ટબુકમાં પાઠ્યપુસ્તકમાં તો પ્રશ્ન 1 નો એ એકી સંખ્યાનો સરવાળો એકી સંખ્યાનો સરવાળો અને બી છે બેકી સંખ્યાનો સરવાળો બેકી સંખ્યાનો સરવાળો ઓકે તો આપણે આ જોશું એકી સંખ્યા લઈશું કોઈ પણ તો 7 વત્તા કોઈ પણ લઈ શકાય 5 7 એકી સંખ્યા છે 5 પણ એકી સંખ્યા છે તો 7 વત્તા 5 કરીને કેટલા આવશે 12 આવશે 3 વત્તા 5 કરીશું બંને એકી સંખ્યા છે તો કેટલા આવશે 8 એટલે બે એકી સંખ્યા લઈએ કોઈ પણ 12 વત્તા 4 કરીએ 16 4 વત્તા 6 કરીએ 10 તો તમે અહીંયા જુઓ કે એકી સંખ્યાનો સરવાળો કર્યો અને બેકી સંખ્યાનો સરવાળો કર્યો જવાબ કેવી સંખ્યા આવી બેકી સંખ્યા બેકી સંખ્યા તો તમે એકી સંખ્યાનો કે બેકી સંખ્યાનો સરવાળો કરો તો તમને જવાબ બેકી સંખ્યા જ મળે છે હવે આપણે બીજો પ્રશ્ન જોઈશું બીજા પ્રશ્નમાં છે ખરા અને ખોટા વાક્ય ખરું છે કે ખોટું તે જણાવો એવું કીધું છે તો આપણે જોઈશું આગળ એમાં પહેલું વાક્ય છે તો 4 3 7 7 7
તો બે એકી સંખ્યા અને એક દ્વિકી સંખ્યાનો સરવાળો એ બેકી સંખ્યા જ મળે બરાબર બેકી સંખ્યા છે એ વાક્ય કેવું સાચું છે ત્રીજું જુઓ ત્રણ એકી સંખ્યાનો ગુણાકાર એકી સંખ્યા જ છે ત્રણ એકી સંખ્યાનો ગુણાકાર એકી સંખ્યા છે તો અહીંયા જુઓ એ વાક્ય કેવું છે સાચું કેવી રીતે હું તમને બતાવીશ ત્રણ પાંચ સાત આ તરી પંદર પંદર સીધા એકસો પાંચ તો એકસો પાંચ એકી સંખ્યા છે એકી સંખ્યા બરાબર તો એ સાચું છે હવે ડી જોઈશું આપણે કે જો બે બેકી સંખ્યાને બે વડે ભાગવામાં આવે તો ભાગાકાર હંમેશા એકી સંખ્યા જ હોય ફરીથી બે બેકી સંખ્યાને બે વડે ભાગવામાં આવે તો ભાગાકાર હંમેશા એકી સંખ્યા જ હોય એવું જરૂરી નથી કે દર વખતે ભાગાકાર એકી સંખ્યામાં હોય બે વડે ભાગીએ તો બેકી સંખ્યા પણ મળી શકે છે તો આ જવાબ આ વાક્ય કેવું છે ખોટું છે બરાબર ડી જોઈશું ખોટું હું તમને સમજાવીશ કેવી રીતે તો દસ ને બે વડે ભાગ એવું કીધું છે કે બે બેકી સંખ્યા જો બેકી સંખ્યાને બે વડે ભાગવામાં આવે તો હંમેશા એકી સંખ્યા હોય તો અહીંયા હું ભાગીશ તો બે પંચા દસ બરાબર અહીંયા પાંચ ગુણ્યા બીજી કોઈ સંખ્યા ઉદાહરણ લઉં હું હવે આમાં ભાગાકાર એકી સંખ્યામાં જ હોય છે તો હું સોળ ને વાત કરું સોળ ને બે વડે ભાગું તો બે અઠા સોળ ઝીરો ઝીરો તો શું મળ્યું આઠ મળ્યા આઠ એકલી સંખ્યા છે બેકી સંખ્યા એકી સંખ્યા નથી તો હંમેશા એકી સંખ્યા ના હોય એટલે વાક્ય કેવું છે ખોટું છે ત્યારબાદ ઈ જુઓ બધી જ અવિભાજ્ય સંખ્યા એકી સંખ્યા છે ડી સોરી ઈ બધી અવિભાજ્ય સંખ્યા એકી સંખ્યા છે તો વાક્ય કેવું છે ખોટું કેમ ખોટું તો બે એ કેવી સંખ્યા છે અવિભાજ્ય સંખ્યા ખરી પણ એ બેકી સંખ્યા છે એટલે બધી અવિભાજ્ય સંખ્યા એકી સંખ્યા હોતી નથી બરાબર બે એ અવિભાજ્ય સંખ્યા ખરી પણ કેવી સંખ્યા છે બેકી સંખ્યા છે તમે તમારી બુકમાં પણ જોઈ શકો ને આગળના વિડીયોમાં પણ સમજાયું છે એટલે વાક્ય કેવું છે ખોટું છે બે બેકી સંખ્યા છે અવિભાજ્ય હોવા છતાં અને અવિભાજ્ય પણ છે ઓકે હવે એફ અવિભાજ્ય સંખ્યાને અવયવ હોતો નથી ફરીથી વાંચીશ અવિભાજ્ય સંખ્યાને અવયવ હોતો નથી તો આપણે આગળ જોઈએ આવું લખું નોટબુકમાં લખ્યું છે એવું કીધું છે કે બધી અવિભાજ્ય સંખ્યાને અવયવ હોતો નથી બરાબર છે હવે આપણે વાત કરીએ વાક્ય કેવું છે પહેલા તો એ કહી દો તો ખોટું કેમ ખોટું ધારો કે સત્તર એ કેવી સંખ્યા છે અવિભાજ્ય સંખ્યા અવિભાજ્ય સંખ્યા હવે તેના અવયવની વાત કરીએ સત્તરના તો સત્તરના અવયવ એક અને સત્તર છે તો અહીંયા એવું કીધું છે કે બધી અવિભાજ્ય અવિભાજ્ય સંખ્યાને અવયવ હોતો નથી તો અહીંયા તો સત્તરના અવયવ છે એક અને સત્તર એક અને સંખ્યા પોતે એટલે આ વાક્ય કેવું છે ખોટું છે અવિભાજ્ય સંખ્યાને પણ બે અવયવ હોય છે ઓછામાં ઓછા બે અવયવ હવે આગળ વાત કરીએ જી બે અવિભાજ્ય સંખ્યાનો સરવાળો હંમેશા બેકી સંખ્યા છે હવે વાક્ય કેવું છે ખોટું કેમ તો આપણે વાત કરીએ કે બે અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો હંમેશા બેકી સંખ્યા હોય અવિભાજ્ય સંખ્યા લઈએ બે અને ત્રણ હવે બે અને ત્રણ કેવી સંખ્યા છે અવિભાજ્ય હવે બે અને ત્રણ કેટલા થાય પાંચ બરાબર તો બેકી સંખ્યા નથી પાંચ કેવી સંખ્યા છે એકી સંખ્યા છે એટલે આ વાક્ય કેવું છે ખોટું હવે એચની વાત કરીએ કે બે એ એકમાત્ર બેકી
અવિભાજ્ય સંખ્યા છે તો h વાક્ય કેવું છે એકદમ સાચું કે 2 એ અવિભાજ્ય પણ છે અને બેકી પણ છે I બધી બેકી સંખ્યા વિભાજ્ય છે બધી બેકી સંખ્યા વિભાજ્ય છે તો આ કે કેમ છે ખોટું બધી બેકી સંખ્યા વિભાજ્ય નથી કેમ કારણ કે 2 બેકી સંખ્યા પણ અવિભાજ્ય સંખ્યા છે કેવી છે અવિભાજ્ય સંખ્યા યાદ રાખજો કે 2 બેકી સંખ્યા ખરી પણ કેવી છે અવિભાજ્ય હવે જે જોઈએ 2 બેકી સંખ્યાનો ગુણાકાર હંમેશા બેકી સંખ્યા જ હોય તો વાક્ય કેવું છે સાચું તો કોઈ પણ 2 બેકી સંખ્યા લઈએ બરાબર 4 ગુણ્યા 6 તો એનો ગુણાકાર થાય 24 થાય તો 24 પણ એ શું છે બેકી સંખ્યા એમ તમે કોઈ પણ બેકી સંખ્યા લો અને એનો ગુણાકાર કરો તો હંમેશા બેકી સંખ્યા આવે છે આવી રીતે તમે વાક્ય સાચું છે કે ખોટું એ જોયું પણ કેવી રીતે સાચું કે ખોટું એ પણ જોયું બરાબર તો તમે આ રીતે બીજા વાક્યોમાં પણ વિચારીને સાચું કે ખોટું છે એ જણાવી શકો છો એના માટે તમારે થોડું વિચારવાનું રહેશે હવે આપણે પ્રશ્ન 3 જોઈશું અવિભાજ્ય છે
अविभाज्य संख्या ने आवी 4 जोड़ मळे केटली 4 जोड़ के जेना अंक केवा छे सरखा अने अविभाज्य पण छे 13 31 70 71 37 73 89 અને 97 તો પ્રશ્ન 3 હતો આ હવે આપણે જોઈશું પ્રશ્ન 4 કે 20 થી નાની અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યા અલગથી લખો 20 થી નાની અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યા અલગથી લખો ચલો બોર્ડ પર જોઈશું આપણે અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યા લખો હવે આનો આપણે જવાબ જોઈશું 20 થી નાની વિભાજ્ય પહેલા ખબર જ છે બરાબર 1 થી 20 બોલતા આવડે લખતા પણ આવડે હવે 20 થી નાની વિભાજ્યની વાત કરી બે ની આવે બે અવિભાજ્ય સંખ્યા છે 4 6 8 10 9 રહી ગયા 9 10 12 14 પછી 16 18 ફરીથી જોઈ લેશું આપણે કઈ કઈ સંખ્યા છે તો 4 6 8 10 12 14 હજુ એક રહી ગઈ 15 16 અને 18 એના પણ ભાગ પડ્યા છે 4 6 8 9 10 12 14 15 16 અને 18 એ કેવી સંખ્યા છે વિભાજ્ય સંખ્યા હવે 20 થી નાની અવિભાજ્ય संख्या 20 थी नानी अविभाज्य 2 3 5 7 11 13 17 2 3 5 7 11 13 17 તમે જોઈ શકો છો 2 3 અહીંયા 4 ઉપર 5 અહીંયા 6 ઉપર 7 અહીંયા 8 ઉપર 9 10 ઉપર 11 નીચે 12 13 14 15 16 17 ને 18 તો આ થઈ ગઈ અને હા 19 બરાબર એ પણ કેવી છે 20 થી નાની અવિભાજ્ય સંખ્યા તો તમે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા કેવી 20 થી નાની જોઈ હવે આગળનો પ્રશ્ન એક થી 10 વચ્ચે સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે જોશું આપણે પાંચમી 1 થી 10 વચ્ચે સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે હવે 1 થી 10 વચ્ચે સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા તો પહેલા 1 થી 10 વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યા આપણે જોશું કે 1 થી 10 વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યા કઈ કઈ આવશે 1 થી 10 વચ્ચે 2 3 5
बराबर छे 2 3 5 7 એ 10 સુધીમાં આવતી કેવી છે અવિભાજ્ય સંખ્યા એમાં સૌથી મોટી સંખ્યા કઈ તો મોટી સંખ્યા 7 છે બરાબર યાદ રાખજો આ તમારા પ્રશ્નનો જવાબ છે હવે આપણે છઠ્ઠો દાખલો જોઈશું કે નીચેની સંખ્યાઓને બે અવિભાજ્ય સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો નીચેની સંખ્યાને બે અવિભાજ્ય સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો ચલો આપણે જોઈએ આગળના વિડીયોમાં બીજી માહિતી જોઈશું થેન્ક યુ